માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે કોઈપણ એક્સેલ શીટની કોલમની જે વિથ છે તે બીજી નવી શીટ ઉપર સેમ વિથ કઈ રીતે લેવી તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીં સ્ક્રીન પર જુઓ છો એક ડેટાબેઝ ટાઈપ કરેલ છે. અહીં કોલમની વિથ જોઈએ તો ફર્સ્ટ કોલમની વિથ અહીં હોમ મેનુમાં રાઈટ સાઈડ ફોર્મેટ કોલમ વિથમાં જોઈએ તો અહીં ફર્સ્ટ કોલમની વિથ જે છે 16 આપેલ છે, એટલે કે 16. સેકન્ડ કોલમની વાત કરીએ તો અહીં ફોર્મેટમાં કોલમ વિથ અહીં સેકન્ડ કોલમની 25 વિથ આપેલ છે, અને થર્ડ કોલમની વિથ જોઈએ તો અહીં ફોર્મેટમાં કોલમ વિથ 21 આપેલ છે. આ સેમ વિથ નવી શીટ ઉપર કોપી કરવી છે તો શું કરવું? તો અહીં માઉસથી ડેટાને સિલેક્ટ કરી કોપી કમાન્ડ આપવાનો છે. હોમ મેનુમાં કોપી ઉપર ક્લિક કરશો. હવે નવી શીટ ઉપર આવી મિત્રો જે 3 કોલમ આપણે વિથ કોપી કરવી છે તે 3 કોલમ સિલેક્ટ કરી અહીં હોમ મેનુમાં પેસ્ટમાં પેજ સ્પેશિયલ ઓપ્શન આપેલ છે. પેજ સ્પેશિયલમાં કોલમ વિથ ઓપ્શન આપેલ છે, તેના પર ક્લિક કરી ઓકે આપશો એટલે જોયું મિત્રો અહીં 3 કોલમની વિથ ઓટોમેટિક વધી ગઈ. અહીં આપને ચેક કરી બતાવું. ફોર્મેટમાં કોલમ વિથ અહીં 16, સેકન્ડ કોલમની વિથ અહીં 25 અને થર્ડ કોલમની વિથ જે 21 હતી તે મિત્રો આવી ગઈ. તો આ રીતે કોઈપણ કોલમની વિથની આપણે કોપી પેસ્ટ આસાનીથી કરી શકીએ છીએ. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો. મેક્સિમમ આપના વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુકમાં આ વિડીયોની લિંક વધુને વધુ શેર કરશો. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે મિત્રો અમારી ચેનલ પર આપને યુઝફુલ થાય તેવા એક્સેલના, વર્ડના, ટેલીના ઘણા બધા વિડીયો પ્લેલિસ્ટમાં આપેલ છે, તો આ વિડીયો જોયા પછી તે પણ જોઈ લેશો. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.